नमस्ते विद्यार्थिनी बहनों, आज आप उदाहरण नंबर 13 विषे बात करशू। ब्रिजमोहन लिमिटेड ने नीचे आपेली प्रवृत्तिओ मांथी विगतों मांथी रोकाणनी प्रवृत्ति रोकड़ प्रवाह अपने शोधवानो छे। नीचे आपणने विगत में डिबेन्चर में रोकाण आप्युं छे, यंत्र जमीन मकान फर्निचर पेटर्न पाघड़ी आ बधी मिलकतो आपी छे। यंत्रनुं खातुं फर्निचरनुं खातुं, यंत्रनो हवालो आप्यो छे, फर्निचरनो हवालो आप्यो छे, रोकाणोनो एक हवालो आप्यो छे, रोकाणोनो व्याज आप्यो छे, बराबर। हवे हवाला आप्या छे એનો મતલબ એમાં કંઈક ગાણિતિક પ્રક્રિયા કરવાની બાકી છે, એટલે આ ત્રણેયના શું બનાવવા પડે? ખાતા બનાવવા પડે। યંત્ર, ફર્નિચર અને રોકાણ ત્રણેયનું આપણે ખાતું બનાવશું, અને જે આપેલી વિગતો છે અને હવાલાની અસર આપ્યા બાદ ત્રણેયમાંથી જે કંઈ પણ ખરીદી અથવા તો વેચાણ થતું હશે એ આપણને એ ખાતા પરથી એનો જવાબ મળશે। તો સૌ પ્રથમ તો ત્રણ ખાતા વહીની ખતવણી કરતા હોઈએ એવા ખાતા બનાવી લેશું। ઉદાહરણ નંબર 13, પહેલાં યંત્ર ખાતું, ત્યારબાદ ફર્નિચરનું ખાતું અને ત્યારબાદ રોકાણોનું ખાતું। હવે યંત્ર ખાતાની શરૂઆત કરીએ। સૌ પ્રથમ આપણે યંત્ર ખાતાની રકમમાંથી શરૂઆતની બાકી અને આખરની બાકી લખી લઈએ। યંત્ર ખાતાની શરૂઆતની બાકી બુકમાં આપી છે, બાકી આગળ લાવ્યા। 2017 અને 16 બે કિંમતો આપી છે, એમાંથી જે 16ની કિંમત છે એ બાકી આગળ લાવ્યા તરીકે ઓળખાશે, અને 17ની કિંમત છે એ લઈ ગયા તરીકે, એટલે 16ની કિંમતના 2 લાખ છે એ બાકી આગળ લાવ્યા, અને 17ની કિંમતના 4 લાખ છે એ બાકી આગળ લઈ ગયા તરીકે ઓળખવામાં આવશે, બરાબર। ત્યાર પછી હવે આપણે યંત્રને લગતા હવાલા છે એ જોઈએ। તો 20% લેખે ઘસારાની જોગવાઈ કરવાની છે, બાકી કોઈ યંત્રના વેચાણની કે ખરીદીની કે XYZ કોઈ પણ સૂચના નથી। જો ખરીદી હોય તો ઉધાર લખાય, વેચાણ હોય તો જમા લખાય, નફો હોય તો ઉધાર, નુકસાન હોય તો જમા, અને ઘસારો હોય તો એ જમા। અહીંયા ખાલી ઘસારો છે એટલે આપણે ઘસારા ખાતે વિગત લખશું। આપણે ઘસારો ગણીએ તો ઘસારો કોના પર ગણવાનું હોય? શરૂઆતની બાકી પર। શરૂઆતની બાકી 2 લાખ, 2 લાખના 20% કરો એટલે કેટલો ઘસારો થશે? 40,000 રૂપિયા ઘસારો થશે। યંત્ર માટે કોઈ વધારાની વિગત નથી આપી, તો આપણે આટલી એન્ટ્રી કરી અને યંત્ર ખાતું કરી દઈશું બંધ। યંત્ર ખાતું બંધ કરી દઈએ તો જમા બાજુનો સરવાળો 4,40,000 શું આવશે? વધુ આવશે। બંને બાજુ આપણે લખ્યા 4,40,000, એમાંથી 2 લાખ બાદ થયા એટલે જવાબ આવ્યો, તફાવતની રકમ આવી 2,40,000, અને આપણે શું નામ આપશું? જે તે યંત્રની ખરીદી, બરાબર। રોકડ અથવા તો બેંક ખાતે પણ આપણને શું મળી? ખરીદી, જે આપણે રકમમાં આપી નથી એ પણ આપણે શોધી, બરાબર। ત્યાર પછી આપણે ફર્નિચરનું ખાતું બનાવીએ તો ફર્નિચરમાં પણ એમ જ કરવાનું રહેશે। 2016ની જે રકમ આપી છે એને આપણે બાકી આગળ લાવ્યા તરીકે લખશું। 2016ની શું રકમ આપી છે? તો 2016ની બાકી 80,000 આપી છે એટલે બાકી આગળ લાવ્યા 80,000, અને 2017ની બાકી 1 લાખ આપી છે તો બાકી આગળ લઈ ગયા, જમા બાજુ આવશે ખાતામાં સૌથી છેલ્લે 1 લાખ, બરાબર। ત્યાર પછી આપણે હવાલાની વાત કરીએ તો એમાં પણ માત્ર એક ઘસારાનો હવાલો છે, એ પણ છે 10%, તો ઘસારો છે એ ક્યાં આવશે? જમા બાજુ આવશે, ઘસારા ખાતે 10% ઘસારો ગણવું એટલે 80,000, બાકી આગળ લાવ્યાના 10% કરશું એટલે 80,000ના 10%, 8,000। બીજું કોઈ ફર્નિચરને લગતો હવાલો કે કોઈ પણ વધારાની એન્ટ્રી નથી, તો આપણે ખાતું કરી દઈશું બંધ, બરાબર। બંને બાજુનો સરવાળો કરતાં જમા બાજુનો સરવાળો વધુ આવશે, 1,08,000, એમાંથી ઉધારના 80,000 બાદ કરો એટલે આપણને રોકડ કે બેંક ખાતે શું જવાબ મળશે? તો કે નવી ખરીદી, બરાબર, ફર્નિચરની ખરીદી જે આપેલી નથી પણ તફાવતની રકમ આવી, એ શું જવાબ આવ્યો કે ભાઈ 28,000 ફર્નિચરની વર્ષ દરમિયાન ખરીદી કરવામાં આવી હશે, આપણે એવું માની શકીએ। ત્યારબાદ રોકાણોનો પણ હવાલો આપ્યો છે, તો રોકાણોના હવાલામાં આપણે પહેલાં તો બંને બાકી લખશું। બાકી આગળ લાવ્યા 2016ની બાકી 4 લાખ આપી છે, બાકી આગળ લઈ ગયા એટલે કે 2017ની રકમ આપી છે 6 લાખ,
બરાબર. ત્યાર પછી હવે આપણે બધા હવાલાઓ છે એની અસર આપતા જઈએ. તો સૌ પ્રથમ રોકાણો પર એવી વાત કરી છે કે વર્ષની શરૂઆતના રોકાણોમાંથી, હવાલા નંબર 3, વર્ષની શરૂઆતના રોકાણોમાંથી 40% રોકાણો 3 લાખમાં વેચ્યા. વર્ષની શરૂઆતના રોકાણો એટલે કેટલા? 4 લાખ. 4 લાખના કેટલા રોકાણ વેચી દીધા? તો કે 40% રોકાણ વેચી દીધા. એટલે આપણે રોકાણોનું વેચાણ કેટલું થયું એ શોધવું હોય, રોકાણનું વેચાણ કેટલું કહે છે? 40% કોના? 4 લાખના 40% એટલે 40 ના છેદમાં 100, એટલે કેટલાના રોકાણો વેચ્યા? 1,60,000ના વેચ્યા. પણ કિંમત શું આપી છે? તો કે 1,60,000માં નહીં, બરાબર, વેચાણ કિંમત શું આપી છે? વેચાણ કિંમત આપી છે 3 લાખ, કે 3 લાખમાં વેચ્યા. તો આપણે સમજી શકીએ કે આ વેચાણ છે એ નફાથી થયું છે. તો નફો કેટલો આવ્યો? તો કે નફો આવશે 1,40,000 રૂપિયા નફો, બરાબર. એટલે હવે આપણે આ વેચાણની અસર છે એ આપણે આપણા ખાતામાં આપશું. રોકાણો વેચાય એટલે જમા બાજુ, બરાબર, જમા બાજુ આપણે લખશું રોકડ અથવા તો બેંક ખાતે. કેટલામાં વેચાણ? 3 લાખમાં, એટલે 3 લાખ દર્શાવશું. નફાથી વેચાણા છે તો નફો જમા બાજુ લખવા, ઉધાર બાજુ લખવાનો થશે, અને ખોટથી વેચાણા છે તો જમા બાજુ. અહીંયા નફાથી વેચાણા છે એટલે નફો છે એ આપણે ઉધાર બાજુ નોંધશું. નફા નુકસાન ખાતે કેટલો નફો થયો? તો કે 1,40,000, બરાબર, હમણાં જ આપણે શોધ્યો, એટલે 1,40,000 ઉધાર બાજુ આવશે. ત્યાર પછી આપણે બીજો હવાલો જોઈએ તો એ રોકાણોનું વ્યાજ છે. પણ વ્યાજને કારણે કંઈ ખરીદી અને વેચાણમાં અસર થાય નહીં, એટલે વ્યાજની અસર આપણે આ રોકાણોના ખાતામાં આપવાની રહેશે નહીં. ઘસારો અને ખરીદ વેચાણની બસ એટલી જ અસર આ ખાતામાં આપવાની રહેશે. તો આપણે હવાલા નંબર 4 છે એને ડાયરેક્ટ આપણે રોકડ પ્રવાહમાં ધ્યાનમાં લેશું, અત્યારે ધ્યાનમાં નહીં લઈએ. બંને બાજુનો સરવાળો કરશો તો બંને બાજુનો સરવાળો થશે 9 લાખ, બરાબર, અને 9 લાખમાંથી 4 લાખ અને 1,40,000 એટલે કે 5,40,000 બાદ કરશો તો તફાવતની રકમ આવશે 3,60,000. શું આવી? તો કે ખરીદી, રોકાણોની ખરીદી, વિગત લખશું રોકડ ખાતે, બરાબર. હવે આપણે ત્રણેય મિલકતોના ખાતા બની ગયા છે તો હવે આપણે રોકડ પ્રવાહ પત્રક બનાવીએ, બરાબર. રોકાણની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો રોકડ પ્રવાહ, તો હવે આપણે એક એક એન્ટ્રી લેતા જશું. જો રોકડ આવે તો પ્લસ કરતા જશું, અને જો રોકડ જાય તો માઇનસ કરતા જશું, બરાબર. સૌ પ્રથમ તો 12%ના ડિબેન્ચરમાં રોકાણ કરેલું છે, જે શરૂઆતની કિંમત છે 4 લાખ અને આખરની કિંમત છે 6 લાખ, જે આપણે રોકાણના ખાતામાં 4 લાખ અને 6 લાખ દર્શાવેલા હતા. પણ હવે આપણે આમાંથી ડાયરેક્ટ નહીં લઈએ કે 4 ની બદલે 6 લાખ થયા તો 2 લાખ રૂપિયા છે એનો વધારો થયો. પણ આપણે જે ખાતું બનાવ્યું છે એના આધારે આપણે નક્કી કરશું કે વર્ષ દરમિયાન શું થયું છે. તો કે વર્ષ દરમિયાન 3 લાખનું શું થયું છે? વેચાણ થયું છે, બરાબર, અને સામે 3,60,000ની શું થઈ છે? ખરીદી. એટલે આપણે બંને વસ્તુ બતાવશું, વેચાણ એ બતાવશું, ખરીદી એ બતાવશું. રોકાણની પ્રવૃત્તિનો રોકડ પ્રવાહ પત્રક એટલે કે જે તે મિલકતની ખરીદી અને વેચાણ, એટલે રોકાણના ખાતામાંથી રોકાણની પ્રવૃત્તિનો રોકડ પ્રવાહ એટલે જે તે મિલકતોની ખરીદી અને વેચાણની નોંધ કરશું. આપણે એક એક ખાતું લેતા જશું. પહેલાં આપણે રોકાણોનું ખાતું લઈએ તો રોકાણોનું વેચાણ થયું છે અને રોકાણની ખરીદી પણ થઈ છે. વેચાણને કારણે રોકડ આવે એટલે એ રકમ આપણે પ્લસ લખશું, એટલે 3 લાખ પ્લસ લખ્યા. અને રોકાણોની જે ખરીદી, બરાબર, જે આપણે શોધી છે એને આપણે માઇનસ લખશું. ખરીદી થઈ હતી 3,60,000, બરાબર, એટલે 3,60,000 આપણે કાઉન્ટ્સમાં દર્શાવશું એટલે કે માઇનસ. ત્યારબાદ લઈએ આપણે યંત્ર ખાતું લઈ લઈએ. યંત્ર ખાતું લઈએ તો એમાં જોશું તો કોઈ પણ પ્રકારનું વેચાણ નથી, માત્ર શું હતી? 2,40,000ની ખરીદી. ખરીદીથી રોકડ જાય, રોકડ આવે તો પ્લસ લખો, રોકડ જાય તો માઇનસ. હવે યંત્રની ખરીદી કરો તો આપણી પાસેથી રોકડ જશે, એટલે આપણે 2,40,000 શું લખશું? માઇનસ લખશું, બરાબર. ત્યારબાદ હવે આપણે બીજું ખાતું લઈએ, ફર્નિચર. એમાં શું હતું? તો કે એમાંય કોઈ પ્રકારનું વેચાણ નહોતું પણ ખરીદી નીકળી હતી 28,000ની, તો એની પણ આપણે નોંધ કરશું. ફર્નિચરની
खरीदी 28,000। આપણે જે ખાતા બનાવ્યા હતા એ વિગત થઈ ગઈ પૂરી, રોકાણોની એન્ટ્રી ખરીદ વેચાણ લખી લીધી, યંત્રનું ખરીદ વેચાણ લખ્યું, ફર્નિચરનું ખરીદ વેચાણ લખ્યું। હવે આપણે જે રકમમાં સૂચના આપી છે એ જોતા જઈએ। પહેલાં છે ડિબેન્ચરમાં રોકાણ, તો એ રોકાણ આવી ગયું। યંત્ર, યંત્રની નોંધ થઈ ગઈ। ત્યાર પછી છે જમીન મકાન, રકમમાં જોશો, પણ જમીન મકાન જોશો તો બે સરખા જ છે, 6,00,000, 6,00,000, એટલે નથી કોઈ ખરીદી કે નથી કોઈ વેચાણ। ફર્નિચરની વિગત, તો એની એ ખરીદી આપણે 28,000 લખી લીધી। ત્યાર પછી પેટન્ટ અને પાઘડી આપેલા છે, તો પેટન્ટ અને પાઘડી એ છે એ અદ્રશ્ય મિલકત છે, એની રકમમાં વધારો કે ઘટાડો થાય તો કોઈ પણ પ્રકારની રોકડ આપણી પાસેથી આવતી કે જતી નથી, કારણ કે એ બિનરોકડ બાબત થઈ, બરાબર, એટલે એની આપણે અહીંયા રોકડ પ્રવાહમાં એ અદ્રશ્ય મિલકતની કિંમતના વધારા ઘટાડાની નોંધ કરશું નહીં। ત્યાર પછી હવાલા જોતા જઈએ, તો પેલો બીજો ત્રીજો હવાલો લેવાઈ ગયો છે, માત્ર ચોથો હવાલો, રોકાણોનું વ્યાજ નોંધવાનું બાકી છે, તો વ્યાજને કારણે પણ રોકડ આવે, એટલે રોકાણોનું વ્યાજ આપણે કેટલું આપેલું છે, 60,000 રોકાણોનું વ્યાજ આપેલું છે, 60,000 આપણે નોંધીએ, પણ એ આવે છે એટલે પ્લસ નોંધશું। હવે આપણે પ્લસ માઇનસ કરતા જશું, 3,00,000 અને 60,000, આ બે રકમ પ્લસ છે, બાકીની 3,00,000 અને 5,00,000, 6,00,000, 28,000 માઇનસ છે, એટલે 6,28,000માંથી 3,60,000 છે એ બાદ કરો, બરાબર, તો આપણો જવાબ માઇનસમાં આવશે, એટલે કે -2,68,000, એટલે કે આ માઇનસ રકમ કેવો રોકડ પ્રવાહ બતાવે છે, તો કે જાવક રોકડ પ્રવાહ, જો પ્લસ બતાવે તો આવક, માઇનસ બતાવે તો જાવક। એટલે આ એક જ પદ્ધતિના દાખલા છે, પરીક્ષામાં પૂછાવાના છે, બરાબર, અને એમાં તમારે ખાસ ધ્યાનમાં શું રાખવાનું છે, તો કે જે તમને મિલકતોની વિગત આપી છે, મિલકતોના આપેલ વિગતને તમે ખાતામાં ગોઠવશો એટલે તમને એક નવો જવાબ મળશે, જે તે મિલકતની ખરીદી, આ ખરીદી ડાયરેક્ટ આપી હશે નહીં, ખાતું બનાવશો એટલે ખરીદી મળશે, પછી ખરીદી અને જો રકમમાં વેચાણની સૂચના હોય તો એ ખરીદી અને વેચાણનું પ્લસ માઇનસ નોંધતા જશો, અને જે જવાબ આવે એ તમને રોકાણની પ્રવૃત્તિનો રોકડ પ્રવાહ છે એ મળી જશે, બરાબર। હવે આગળ બુકમાં આપેલો છે નાણાકીય પ્રવૃત્તિનો રોકડ પ્રવાહ, પણ એ પણ આ વર્ષ પૂરતો કોવિડ-19 અંતર્ગત અભ્યાસક્રમમાંથી રદ કરી દીધેલ છે, એટલે આપણે હવે પછીના ઉદાહરણ છે એ પણ ધ્યાનમાં લેશું નહીં, અને અહીંયા ચેપ્ટર થાય છે પૂર્ણ। સ્વાધ્યાયની વાત કરીએ તો સ્વાધ્યાયમાં પેજ નંબર 285 પર દાખલા નંબર 15 એ કામગીરીનો રોકડ પ્રવાહ છે, એટલે એ પણ તમારે ધ્યાનમાં નથી લેવાનો। દાખલા નંબર 16, 17 એ પણ તમારે ધ્યાનમાં લેવાનો નથી, એ બંનેમાં પણ કામગીરીનો રોકડ પ્રવાહ શોધવાનો છે। દાખલા નંબર 18 એમાં આપણે રોકાણની પ્રવૃત્તિ જે આપણે આજે શીખ્યા એ જ રોકડ પ્રવાહ ગણવાનો છે, એટલે દાખલા નંબર 18 તમારે ધ્યાનમાં લેવાનો છે, બરાબર। તમામ મિલકતોની નોંધ કરતી જવાની, વેચાણ થાય તો પ્લસ, ખરીદી થાય તો માઇનસ, પ્લસ માઇનસ પ્લસ માઇનસ, બસ એ જ કરવાનું છે, એટલે રોકડ પ્રવાહ પત્રક બની જાય, આનો કોઈ નમૂનાની પણ જરૂર નથી। ત્યાર પછી છે દાખલા નંબર 19, હવે એમાં બે કિંમતો આપેલી છે, શરૂઆતની ને આખરની, એટલે હમણાં આપણે જે ખાતાઓ બનાવ્યા પ્લાન્ટ યંત્રનો, બરાબર, રોકાણોનું, જેટલા ખાતાઓની જરૂર હોય એ ખાતા બનાવી અને પછી આપણે રોકાણની પ્રવૃત્તિનો રોકડ પ્રવાહ ગણવાનો છે। હવે આમાં ઘણું બધું આપેલું છે, બરાબર, કે સામાન્ય અનામત, નફા નુકસાન ખાતું, તો જે એન્ટ્રીઓ આપણે મિલકત નથી એને આપણે આ દાખલા પૂરતી ધ્યાને લેશું નહીં, આપણે આમાંથી પ્લાન્ટ યંત્ર, પાઘડી પેટન્ટ પર અદ્રશ્ય છે, રોકાણો, ત્યારબાદ રોકાણોનું વ્યાજ, એ બધી બાબતો છે ધ્યાનમાં લેશું, એ સિવાય કોઈ પણ એન્ટ્રી ધ્યાનમાં લેશું નહીં। રોકાણોની પ્રવૃત્તિ એટલે માત્ર કાયમી મિલકતોની વાત કરે છે, કાયમી મિલકતના ખરીદ વેચાણથી આપણે આ રોકડ પ્રવાહ પત્રક બનાવવાનો રહેશે। દાખલા નંબર 19 છે એ પણ તમારા હોમવર્કમાં કરવાનો છે। ત્યાર પછીના 20 અને 21માં નાણાકીય રોકડ પ્રવાહની પ્રવૃત્તિ છે, એટલે એ પણ પરીક્ષામાં પૂછાશે નહીં, તમારે માત્ર રોકાણની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો રોકડ પ્રવાહ છે એ તૈયાર કરવાનો રહેશે। અહીંયા ચેપ્ટર એ પૂર્ણ થાય છે અને તમારો આ ધોરણ 12નો નામાના મૂળ તત્વનો અભ્યાસક્રમ પણ પૂર્ણ થશે। નમસ્તે।